હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું લાઈવ ઢોકળા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને દેખાવમાં બિલકુલ જે ખાટા ઢોકળા આવે છે એવા જ દેખાય છે, પણ એનો ટેસ્ટ એનાથી થોડોક અલગ હોય છે। તમે આને એઝ અ બ્રેકફાસ્ટ જ્યારે પણ મન કરે ત્યારે બનાવીને ખાઈ શકો છો। એને બનાવવા પણ ખૂબ જ આસાન છે। તો ચલો સૌથી પહેલાં લાઈવ ઢોકળા બનાવવાની સામગ્રી જોઈ લઈએ। લાઈવ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા હાંડવા અને ઢોકળાનો લોટ લીધો છે પોણા કપ જેટલો, અને આ સહેજ કોર્સલી ગ્રાઇન્ડ કરેલો છે, તમે જોઈ શકો છો। અને હાંડવા ઢોકળાનો લોટ ઘરે જ મિક્સરમાં પીસીને કેવી રીતે બનાવવો એનો પણ મેં વિડીયો અપલોડ કરેલો છે। એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો। આ મેં પીળી મકાઈનો લોટ લીધો છે અડધો કપ, અને તમે જોઈ શકો છો કે આ પણ સહેજ હલકો ગગરો છે, વધારે ગગરો લોટ યુઝ નથી કરવાનો। આ મેં મીડિયમ ખાટું દહીં લીધું છે અડધા કપ જેટલું। ઝીણો રવો લીધો છે મેં 2 મોટી ચમચી જેટલો। તો સૌથી પહેલાં આ બાઉલમાં આપણે હાંડવા અને ઢોકળાનો લોટ નાખી દઈશું। પીળી મકાઈનો લોટ નાખશું, સૂજી એટલે કે રવો નાખશું। હવે બધું એક વખત મિક્સ કરી લઈશું। તમે ચાહો તો આમાં અડધી ચમચી મીઠું અત્યારે ફર્મેન્ટેશન જલ્દી આવે માટે નાખી શકો છો। તો હવે આમાં આપણે દહીં નાખશું, અને દહીં આપણે એકદમ વધારે ખાટું કે એકદમ વધારે મોડું એવું નથી લેવાનું, મીડિયમ ખાટું દહીં લઈશું। તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરીને આમાં પાણી ઉમેરશું। મેં અહીંયા 1 કપ જેટલું પાણી લીધું છે, જેમાંથી આપણે અત્યારે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે। એક કપ પાણીમાંથી પોણા કપ જેટલું પાણી મેં યુઝ કર્યું છે। તો હવે આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, અને એ પછી આપણે એના ઉપર ક્લીન રેપ લગાવી દઈશું। મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે। તો હવે આપણે એક ક્લીન રેપ લઈને આને કવર કરી દઈશું, અને એ પછી આપણે 8 થી 10 કલાક માટે આને આથો લાવવા માટે મૂકી દેવાનું છે ગરમ જગ્યાએ। અને વાતાવરણના હિસાબથી આથો આવવાનો જે સમય છે એનો અલગ અલગ આવી શકે છે। જો તમારી પાસે ક્લીન રેપ ના હોય તો તમે આના ઉપર કોઈ જાડું કપડું પણ દોરીથી બાંધી શકો છો। તો હવે આપણે આને 8 થી 10 કલાક માટે ગરમ જગ્યાએ મૂકી દઈશું। દસ કલાક પછી હવે આપણે આ ક્લીન રેપને ખોલી લઈશું। તો તમે જોઈ શકો છો કે લોટમાં ખૂબ જ સરસ આથો આવી ગયો છે, અને એકદમ સરસ જાળી પણ બની ગઈ છે। તો હવે આપણે આમાં બાકીની સામગ્રી ઉમેરી લઈશું, અને આ થોડુંક ગાઢું પણ છે તો આપણે પાણી પણ એડ કરવું પડશે। તો હવે આ ખીરામાં આપણે 1/4 કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા એડ કરીશું। લાઈવ ઢોકળામાં તમે આ મકાઈના દાણા સ્કીપ નહીં કરી શકો, એ હોય જ છે। હળદર નાખશું અડધી ચમચી જેટલી। મીઠું નાખશું સ્વાદ મુજબ, મીઠું તમે ચાખીને પછી પણ એડ કરી શકો છો જો ઓછું લાગે તો। આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું, આમાં લાલ મરચું પાવડર યુઝ નથી થતો। તો હવે એક વખત આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે। મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે। તો હવે આપણે આમાં પાણી નાખીશું। તો મેં અડધો કપ જેટલું પાણી લીધું છે, જેમાંથી અત્યારે 1/4 કપ જેટલું જ પાણી મેં એડ કર્યું છે। મિક્સ કરીને આપણે જોઈ લઈશું, જો પાણી ઓછું લાગે તો ફરી એડ કરીશું। તો આ પરફેક્ટ છે। હવે આપણે આમાં પાણી એડ કરવાની જરૂર નથી, તો 1/4 કપ જેટલું પાણી યુઝ થયું છે। તો હવે આપણે લાસ્ટમાં એની અંદર બેકિંગ સોડા નાખશું 1/4 ટીસ્પૂન જેટલું, અને હવે આને આપણે મિક્સ કરીને તરત જ ગ્રીસ કરેલી પ્લેટમાં પાથરી દેવાનું છે। આ જે સ્ટીમરની પ્લેટ છે અને પહેલેથી જ મેં તેલ લગાવીને ગ્રીસ કરી દીધી છે। તો એમાં હવે આ ખીરું આપણે નાખી દઈશું। બધું જ ખીરું મેં અહીંયા એડ કરી દીધું છે। તો હવે ખીરું એડ કર્યા પછી આપણે આને થોડુંક આ રીતે ટેપ કરી લેવાનું છે। હવે આપણે આની ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરીશું। સ્ટીમર પણ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું છે। સ્ટીમરમાં પાણી જ્યારે સારી રીતે ઉકળી જાય ત્યારે આપણે આ પ્લેટ એની અંદર મૂકી દેવાની છે, અને હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આને 8 થી 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું। એ પછી આપણે ચેક કરી લઈશું એને। તો હવે આના ઉપર લીડ લગાવી દઈએ।
10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણું ખોલીને ચેક કરી લઈશું. તો એક ચપ્પુ લઈને આપણે એની અંદર ઇન્સર્ટ કરીને ચેક કરી લેવાનું છે. તો આ જુઓ ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. આપણા લાઈવ ઢોકળા પણ રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને બહાર કાઢીને ફક્ત 2 થી 3 મિનિટ ઠંડા થવા દઈશું. તો લાઈવ ઢોકળાને આપણે હવે કટ કરી લઈશું. એને વધારે ઠંડા નથી થવા દેવાના. અને હું અત્યારે આને સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમે આને નાના મોટા મનપસંદ શેપમાં કટ કરી શકો છો. ઢોકળા કટ થઈ જાય તો ગરમમાં જ આપણે એની ઉપર સિંગ તેલ લગાવવાનું છે આ રીતે. કારણ કે આ ઢોકળામાં વઘાર નથી મારવામાં આવતો. તો એને આ રીતે તેલ ગ્રીસ કરાવીને લસણની ચટણી સાથે જ ખાવામાં આવે છે. તો હવે આ ઢોકળાને આપણે કાઢી લઈશું. એકદમ ઇઝીલી એ બહાર નીકળી જશે. તો આ જુઓ એકદમ સોફ્ટ ઢોકળા બન્યા છે. તો આને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એક વખત ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો. અને આ ખૂબ જ સોફ્ટ અને સ્પોન્જી પણ બન્યા છે. તો બધા જ ઢોકળા હું આ રીતે કાઢીને એને સર્વ કરી લઈશ. ફ્રેન્ડ્સ, મેં લાઈવ ઢોકળા સર્વ કરી લીધા છે અને એને લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. તો એને આ રીતે લસણની ચટણીમાં ડીપ કરીને ખાવામાં આવે છે. તો એ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને લસણની ચટણી તમારી થોડીક પતલી રાખવાની છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.